સ્વાગત છે તમારું મારી ચેનલમાં। આજે આપણે બનાવીશું રાજમા। મારી વાનગી તમને ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ જરૂરથી કરજો। રાજમા ચાવલ બનાવવા માટે આપણે પહેલાં રાજમા બાફી દીધા છે। એ મેં 5 થી 6 કલાક પહેલાં પલાળેલા છે, પછી બાફવા મૂકેલા, બફાઈ ગયા છે। આ રીતે થઈ ગયા હશે। આપણે એક બાઉલમાં કાઢી લઈશું। આ બાફેલા રાજમા છે એક બાઉલ। આ કાપેલી ડુંગળી છે, આ ગ્રેવી કરેલી છે, પણ કાચી જ ડુંગળી ગ્રેવી કરેલી છે, બાફી નથી। ટામેટાં પણ બાફ્યા નથી, ડાયરેક્ટ જ ગ્રેવી કરેલા છે। આદુ મરચાં લસણની પેસ્ટ છે। આ મરચાં ને લસણ બેને કાપી લીધેલા છે। આ મરચાં સૂકા વઘાર માટે છે। તમાલપત્ર, તજ, લવંગ, મરી, ઇલાયચી, કસ્તુરી મેથી છે, હિંગ છે। આ રેગ્યુલર બધા મસાલા, મીઠું, તેલ, ઘી ને આ તજનો ભૂકો છે। હવે આપણે તેલ મૂકીશું। તેલ 2 ચમચી જેટલું ને એની સાથે 1 ચમચી જેટલું ઘી મૂકજો। ઘીનો ટેસ્ટ હશે તો રાજમાનો ટેસ્ટ મસ્ત લાગશે। ઘી ને તેલ આપણું થઈ ગયું છે। હવે આપણે વઘારમાં જીરું નાખ્યું, તમાલપત્ર, બાકીના બધા મસાલા। આ મરચું ઘરે સૂકવેલું છે તો તમે નાખી શકો, બજારમાંથી લાવો તો પણ ચાલશે। મરચાં અને લસણ છે જે કાપી લીધેલા છે, 1 ચમચી જેટલા નાખી દેવાના। લસણ સેજ લાલ થાય ત્યાં સુધી થવા દેવાનો। હવે આપણે કાપેલી ડુંગળી, આ કાપેલી ડુંગળી ને ગ્રેવીવાળી ડુંગળી લેવાનું કારણ છે કે તમારો જે મસાલો હશે ને એનું બાઇડિંગ જાળવી રાખશે। મસાલો તમારો પતલો ના પડે, પાણી જેવો ના લાગે, એના માટે ખાસ છે। અડધો બાઉલ જેટલું નાખી દેવાનું કાપેલી ડુંગળી। લાલ થવા દઈશું। આપણી ડુંગળી ગુલાબી રંગ જેવી થઈ ગઈ છે। હવે આપણે હિંગ નાખી દઈશું। આદુ મરચાં લસણની પેસ્ટ છે એ નાખીશું 1 ચમચી। હવે જે આપણે ગ્રેવી કરી હતી ડુંગળીની એ નાખી દઈશું। ડુંગળીની ગ્રેવી મસાલાને એક રસ કરી જાડો રાખશે, ઘટ્ટ થશે। આપણી ડુંગળી આ થઈ ગઈ છે ગ્રેવી। હવે આપણે ટામેટાની ગ્રેવી નાખીશું। આ કાચા ટામેટાની ગ્રેવી છે, એને બાફી નથી। હવે આને થવા દઈશું। ટામેટાની ગ્રેવી પણ એક રસ થઈ ગઈ। હવે આપણે સૂકા મસાલા નાખીશું। પહેલાં આપણે કસ્તુરી મેથી નાખી દઈશું। હળદર નાખીશું અડધી ચમચી। ધાણા જીરું 1 ચમચી। હવે આપણે સૂકું મરચું નાખવાનું છે, પણ આપણે પહેલાં મરચું કાપીને પણ નાખ્યું છે ને આદુ લસણ મરચાંની પેસ્ટ પણ નાખી છે, એટલે આ હું ખાલી કાશ્મીરી મરચું જ નાખીશ આની અંદર। તો તીખાશ લીલા મરચાંની આવી જશે। આ ગરમ મસાલો છે 1 ચમચી જેટલો નાખી દેવાનો। તમારી પાસે પંજાબી મસાલો હોય તે પણ ચાલશે। રાજમાનો મસાલો બજારમાં મળે છે એ પણ ચાલશે, પણ મેં અમારા ઘરનો જ ગરમ મસાલો નાખ્યો છે। આપણે મસાલો બધો મેળવી લીધો। હવે આપણે રાજમા નાખી દઈશું। આપણે 1 બાઉલ રાજમા, 1 બાઉલ ડુંગળીની ગ્રેવી ને 1 બાઉલ ટામેટાની ગ્રેવી ને અડધો જ બાઉલ આપણે ડુંગળી કાપીને નાખી છે, જેથી આ રસાનો ઘટ્ટ રસો આપણો થાય। આ તમે જોઈ શકો છો। આપણે બહુ પાણી જેવું નહીં કરવાનું કે રાઈ સાથે છૂટું પડી જાય। હવે આપણે થોડું પાણી નાખીશું, અડધો ગ્લાસ જેટલું, ને બધો મસાલો એક રસ કરી લઈશું। આપણે મીઠું બાકી છે એ પણ નાખી દઈશું, એ સ્વાદ અનુસાર નાખજો। હવે આ બધી એક રસ થઈ જાય
એટલે આપણા રાજમા રેડી. આપણા રાજમા થઈ ગયા છે. હવે આપણે તજનો ભૂક્કો છે ચપટી કરી નાખવાનો છે, જે તમારા ટેસ્ટને જાળવી રાખશે. અને સાથે સાથે અડધી ચમચી જેટલું ઘી. તમે ઘી ના નાખો તો ચાલશે, અને ઘી નાખશો તો સરસ લાગશે. હવે આપણે સર્વ કરીશું. આપણા રાજમા રેડી થઈ ગયા છે. રાજમાને આ રીતે પણ સર્વ કરી શકો છો.